નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રીતિ. અત્યાર સુધી આપણને સવાલ ક્યારનો મૂંઝવી રહ્યો છે કે આ વખતે વાવમાં કોની સત્તા આવવાની છે, અને આવતીકાલે જ્યારે પરિણામ છે ત્યારે એમની પહેલા ચર્ચા કરવી ખૂબ જરૂરી છે કે આ વખતે ત્યાંનું સમીકરણ શું કહી રહ્યું છે. અત્યારે મારી સાથે ત્યાંના જ પત્રકારો હાજર છે, રાજભાઈ ગજ્જર, અને એમની સાથે દિલુભાઈ ચૌધરી પણ મારી સાથે હાજર છે. આપ બંનેનું નિર્ભય ન્યૂઝમાં ખૂબ ખૂબ સ્વાગત છે. આભાર રીતિ. દિલુભાઈ, સૌથી પહેલા ત્યાંનું સમીકરણ અત્યારે શું કહી રહ્યું છે? અત્યારે તો સમીકરણ અહીંથી એવું કહી રહ્યું છે કે પાપર તાલુકાની અંદરથી ભાજપને લીડ મળી રહી છે, વાવ તાલુકાની અંદરથી કોંગ્રેસને લીડ મળી રહી છે, અને જે જીતની દોરી કહેવાય, સંચાર કહેવાય, સુઈગામમાં જઈને અટકે છે કે સુઈગામમાંથી જે લીડ લેશે એ વાવ વિધાનસભા જીતી જશે. તો અત્યારનું જે ગણિત છે, અલગ અલગ જિલ્લા પંચાયતોમાંથી અલગ અલગ રીતે બધાને લીડ મળી રહી છે. જેમ કે અમે આલંકન કર્યો, અભ્યાસ કર્યો, ગણિત બેહાડ્યું, તો કોઈ જગ્યાએ ભાજપ લીડ લઈ રહ્યું છે, કોઈ જગ્યાએ કોંગ્રેસ લીડ લઈ રહ્યું છે, તો કોઈક જિલ્લા પંચાયત સીટની અંદર તો અપક્ષ પણ લીડ લઈ રહ્યું છે. તો આ બધા જ સમીકરણોની અંદર જોતા અત્યારે અહીંયા ત્રિપાખીઓ જંગ છે, અને કાલે લગભગ 11 વાગે આજુબાજુ સ્થિતિ સાફ થઈ જશે કે કોણ જીતી રહ્યું છે અને કોણ હારી રહ્યું છે. રાજભાઈ, શું લાગે છે કે માવજી પટેલ નું કે દેખાય છે આ વખતે કોઈને નડતા હોય કે પછી પોતે જીતતા હોય? જી રિદ્ધિ, જે રીતના 13 તારીખે અહીંયા મતદાન થયું, સામે આંકડા આવ્યા, આપણે અત્યાર સુધી આકલન કર્યું, આપણે ખાલી માત્ર અપૌચારિક રીતે ચર્ચાઓ કરી, વિશ્લેષણ કર્યા, આ બધા જ વિશ્લેષણો વચ્ચે આવતીકાલે જયારે મતગણતરી થવા જઈ રહી છે, એટલે કહી શકાય કે જે ઈવીએમમાં સીલ થયા હતા ભાવિ, એ આવતીકાલે ચોક્કસ ખોલવાના છે. આવતીકાલે વાવ વિધાનસભાને એક નવા સાહેબ મળવાના છે. હવે સાહેબની વાત કરવામાં આવે તો લોકો, એટલે કે વાવ વિધાનસભાની જનતા પણ રાહ જોઈને બેઠી છે કે અમને કોણ નવા સાહેબ મળે છે. એટલે નવા સાહેબમાં તો અત્યારે જે આપણે અત્યાર સુધીના આંકડા મેળવ્યા, તો ક્યાંક ને ક્યાંક ગુલાબસિંહ આગળ ચાલતા હતા, તો ક્યાંક 8 જિલ્લા પંચાયત છે એમાં અમુક જિલ્લા પંચાયતમાં સ્વરૂપજી પણ આગળ ચાલતા હતા. હવે વાવ છે, વાવ સુઈગામ અને ભાભરામ ત્રણ તાલુકાને જોડતી આ વિધાનસભા, એટલે કહી શકાય બનાસકાંઠાની સૌથી મોટી વિધાનસભા છે. આમ વિસ્તારની દ્રષ્ટિએ ગણાવ તો પણ સૌથી મોટી વિધાનસભા છે, અને ત્યાં 2,10,000 જેટલું મતદાન થયું છે. હવે 2,10,000 જેટલું મતદાન થયું હોય તો ચોક્કસથી ઘણા બધા આંકડા એવા આવે છે કે આપણે, એટલે કહી શકાય કે આવતીકાલે જયારે આ ભાવિ ખુલવાના છે, તંત્ર દ્વારા, પોલીસ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવે છે. આજે રાત્રે મને એવું લાગે છે કે ઉજાગરા જ કરવાના છે, મતદારો હોય કે પછી જે સાહેબ આવવાના છે નવા, એમને બધાને ઉજાગરા છે, અને તંત્રને અને પોલીસને ઉજાગરા છે. આવતીકાલે તમામ પ્રકારની સુવિધાઓથી સજ્જ જે પાલનપુર ખાતે એન્જિનિયરિંગ કોલેજ ખાતે આ મતગણતરી થવા જઈ રહી છે. ઉમેદવારો ભાવિ જયારે ઈવીએમ પેટીમાં જયારે સીલ થયું ત્યારથી લઈને અનેક પ્રકારની આપણે અપૌચારિક રીતે ચર્ચાઓ કરી, આપણે વિશ્લેષણ કર્યું કોણ જીતશે કોણ હારશે, પણ અહીંયા જે રીતના હવે પછી છેલ્લા 2 દિવસથી જે ગ્રાઉન્ડ ઉપર આંકડા નવા આવ્યા, તમે જોયું છે કે ભાજપે પણ એમના આંકડા નું સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હતા, એવી જ રીતે કોંગ્રેસે પણ કર્યા છે, અને એવી જ રીતે માવજીભાઈ પટેલે પણ કર્યા છે. હવે માવજીભાઈની વાત કરવામાં આવે તો જે રીતે માવજીભાઈ પટેલના આંકડા જોતા એ પોતે વિનિંગ બતાવે છે, તો મારું પોતાનું એનાલિસિસ એવું છે અને મારું પોતાનું ગણિત એવું છે કે જો 70,000 થી વધારે માવજીભાઈ પોતે આ લઈ જાય છે, એમની આંકડાકીય માહિતીની અનુસાર હું વાત કરું છું, તો એવું લાગે કે ચોક્કસ માવજીભાઈ પટેલ છે જેઓ 100% જીતવા માટે ઉભા રહ્યા છે. પણ જો 50,000 થી કે 40,000 થી અંદર આવે તો એવું પણ સ્પષ્ટ દેખાય છે કે કોઈ એમને ઉભા રાખ્યા હોય, કોઈ મતદાન, કોઈ મતદારો કોઈના મતદાન તોડવા માટે, તો આ પણ એક સ્પષ્ટ મેસેજ છે જનતામાં. આ ચર્ચાઓ પણ ચાલી રહી છે, અને ક્યાંક ને ક્યાંક જે રીતના એક જ તરફી, એટલે કે વધુમાં વધુ મત બગાડ્યા હોય. માવજીભાઈ પટેલે તો ચૌધરી સમાજના છે, અને ત્યાં જે ચૌધરી સમાજનું પ્રભુત્વ છે, આપણે આંકડાકીય માહિતી મળી 49,000 થી વધારે ચૌધરી સમાજના મતદાન છે ત્યાં, તો એમાંથી 40,000 જેવા મતદાન થયા હોય, 45,000 થયા હોય, પણ 45,000 માવજીભાઈ પટેલને મળ્યા હોય એવું ન હોય. એનું કારણ તમને કહું કે મળવા પાત્ર હતા, પણ છેલ્લી ઘડીએ જયારે શંકરભાઈ ચૌધરી મેદાનમાં આવ્યા છે અને બાજી પલટાણી છે, ક્યાંક ને ક્યાંક એક તરફી કોંગ્રેસ જીતતી હતી એવું સ્પષ્ટ જણાતું હતું, પણ શંકરભાઈ ચૌધરી મેદાનમાં આવ્યા, ચૌધરી સમાજની બહુ જંગી મોટી સભા કરી, અને બીજા એ જ દિવસે બ્રહ્મ સમાજની સભા કરીને બીજા દિવસે રબારી સમાજની સભા કરી, એટલે કે શંકરભાઈ ચૌધરીએ મેદાનમાં આવીને માત્ર ને માત્ર 24 કલાકની અંદર 3 મોટી જંગી જાહેર સભાઓ કરી, 3 ને 3 અલગ અલગ સમાજની, અને ત્યાં આખું વાતાવરણ પલટાયું છે, ત્યાં સમીકરણો બદલાયા છે, ત્યાં ક્યાં કેટલી ટકાવારી મતદાન થવાની છે એ નક્કી થયું છે, પણ તોય હજુ આપણે માત્ર ને માત્ર અપૌચારિક રીતે ચર્ચાઓ કરવાની રહેશે, કારણ કે એ આવતીકાલે જ ખબર પડવાની છે કોણે ક્યાં કેટલું મતદાન કર્યું. એ લગભગ 10 વાગ્યા સુધીમાં, 11 વાગ્યા સુધીમાં સ્પષ્ટ આંકડા આવી જવાના છે. પણ 8 જિલ્લા પંચાયતોમાંથી કહી શકાય કે જે રીતે ઉપર નીચે જવાનું છે, શરૂઆત વાવથી થવાની છે, વાવથી પછી સુઈગામ આવશે,
પણ મેં જે રીતના આંકડા મેળવ્યા છે, ચોક્કસથી મારી માહિતી મુજબની વાત કરું તો વાવ અને સુઈગામ, ચડાવ, માડકા આ બધી જિલ્લા પંચાયતોમાંથી મને એવું લાગે છે કે ગુલાબસિંહ રાજપૂત 12-15 હજાર ની લીડ લઈને ભાભરમાં એન્ટ્રી મારે છે. હવે જયારે ભાભરમાં એન્ટ્રી મારવાની હોય ત્યારે મને એવું લાગે છે કે અહીંયા જો ભાભરમાં 15 હજાર થી વધારે સ્વરૂપજીને લીડ મળશે તો ચોક્કસ કાંટાની ટક્કર દેખાઈ રહી છે. એક સ્વરૂપજી પણ બાજી મારી જાય પણ સરસાઈ બહુ પાતળી હશે. પણ અત્યારે પણ ગ્રાઉન્ડ લેવલે એક જ ચર્ચાઓ છે, સોશિયલ મીડિયામાં પણ આ જ ચર્ચાઓ છે. સોશિયલ મીડિયાના એક્ઝિટ પોલો પણ આપણે જાણ્યા હશે, આપણે ઇલેક્ટ્રોનિક મીડિયામાં એક્ઝિટ પોલ જાણ્યા હશે, તમામ પત્રકારોનું એનાલિસિસ જાણ્યો છે. એ જોતા ચોક્કસ અહીંયા ગુલાબસિંહ બાજી મારી શકે છે, પણ ફાઇટ નક્કી થશે, ચોક્કસ થી ઉપર નીચે જશે. કભી ખુશી કભી ગમના દ્રશ્યો સર્જાશે. અને જે રીતના તમે જોયું હશે કે ઘણી બધી શરતો લાગી છે, ક્યાંક નાક કાપવાની શરત લાગી, ક્યાંક જમીન આપી દેવાની શરત લાગી છે, કે ક્યાંક પટ્ટા ખેલવાની વાત તૈયારી, આ બધા લોકો ત્યાં હાજર હશે. એટલે કભી ખુશી કભી ગમ, એટલે થોડી વાર ગમ પણ છવાશે, ત્યાં ખુશી પણ છવાશે, કારણ કે ઉપર નીચે અપડાઉન થવાનું છે. કોઈ જિલ્લા પંચાયતમાં ભાજપ કોંગ્રેસ, કોંગ્રેસ આગળ હશે તો કોઈ જિલ્લા પંચાયતમાં ભાજપ એની પ્લસ થવાની છે, તો ક્યાંક ને ક્યાંક અપક્ષ પણ બાજી મારતું દેખાશે. એટલે 100% આ ઉજાગરાનો દિવસ છે. આજે એવું લાગે કે કઈક જાગરણ હોવાનું છે, જાગરણ. અને હવારમાં જયારે મત પેટીઓ ખોલવાની છે અને એ પેટીઓ ખોલવાની સાથે જ જયારે મતગણતરીની શરૂઆત થશે ને રીતિ, ત્યારે ચોક્કસથી મને એવું લાગે છે પહેલા રાઉન્ડ થી સ્થિતિ સ્પષ્ટ દેખાશે કે કોણ બાજી મારી શકે છે. ઘણું બધું કહી દીધું. દિલુભાઈ એ જાણવું છે કે જો અહીંયા રાજભાઈ વાત કરી કે ગુલાબસિંહ રાજપૂત જીતે છે તો સ્વરૂપજી ઠાકોર અને ખાસ ભાજપ ક્યાં નબળું પડ્યું કહેવાય વાવની અંદર મહેનત કરવામાં, કારણ કે માઇક્રો પ્લાનિંગ સાથે આપણે સાંભળ્યું છે કે ભાજપ કામગીરી કરતું હોય તો ક્યાં એમની કચાસ રહી કહેવાય. જો બેન, આ વખતે કેવું થયું ખબર છે, વાવની અંદર પહેલા જયારે ટિકિટ આપીને ભાજપે, ત્યારે ભાજપને એવું હતું કે અમે આરામથી જીતી જઈશું, કારણ કે ઠાકોર સમાજના 84,000 મત છે. સ્વરૂપજી ઠાકોરને ટિકિટ આપી ગેની બેન એ ઠાકોર સમાજના લીધે જીતતા, એટલે એમને એવું લાગતું હતું કે ઈજી છે અને ફાઈટ એવી જ હતી, કારણ કે જો ઠાકોર સમાજ અને ચૌધરી સમાજના એક તરફી મત પડે તો ભાજપ જીતી જાય, એમાં બીજા કોઈ સમાજના મત લેવાના પણ ભાજપને રહેતા નથી. પરંતુ સિસ્ટમ ક્યાં બદલાય કે જ્યાં માવજી ભાઈએ અપક્ષ ઉમેદવારી કરી અને એ ફોર્મ ફાઇનલ થઈ ગયું ને ફોર્મ રખાયું, ત્યાં જ ત્રિપાખીઓ જંગ જામ્યો. ત્રિપાખીઓ જંગ જામ્યો એટલે જે અપક્ષ અને જે ભાજપ વચ્ચે જે એકબીજા ઉપર જે કાઉન્ટર ફાઇટ થઈ, એકબીજાને થયું, એકબીજાને અમારે તમારો પાવર ઉતારો છે, અમારે ચૌધરી સમાજ જંગે ચડ્યો, ત્યાં ઠાકોર સમાજને ખબર નથી પડતી કે ગેવની બેન ઘણા રહેવું કે સ્વરૂપજી સાથે રહેવું, તો એ લોકો અસમંજસમાં હતા, એમને દુવિધાવાળી સ્થિતિ હતી. ચૌધરી સમાજ આ બાજુ પકડીને બેઠો હતો કે આપણે આ વખતે ગમે થાય તો માવજી ભાઈને સાથે રહેવું છે, માવજી ભાઈને જીતાડો. આ બધી જે સિચ્યુએશનો થયા ને એમાં કોંગ્રેસને મોકળું મેદાન મળ્યું, કોંગ્રેસને મોકળું મેદાન મળ્યું, એટલે કોંગ્રેસે ગ્રાઉન્ડ ઉપર કામ કરી ગઈ. એમના ઉપર કોઈએ કાઉન્ટર ના કર્યું, ના કોંગ્રેસે કોઈ ઉપર કાઉન્ટર કર્યું, કોઈ કોન્ટ્રોવર્સીમાં કોંગ્રેસે ભાગ ના લીધો. અને જે માઇક્રો પ્લાનિંગ દર વખતે ભાજપમાં જોવા મળતું હતું એ આ વખતે કોંગ્રેસમાં જોવા મળ્યું. કોંગ્રેસની અમદાવાદથી એનએસયુઆઈ યુથ કોંગ્રેસની ટીમ અહીંયા ફરતી હતી, 5-5 લોકોના ગામ દીઠ ફરતા હતા, ક્યાં કેટલું મતદાન છે. એટલે જ તો આપ જુઓ ને, દલિત સમાજનું અને માઇનોરિટી અને રાજપૂત સમાજનું 80% થી અને રાજપૂત સમાજનું તો 90% થી વધારે મતદાન કરાવ્યું છે. તો ભાજપ આ વખતે ક્યાં માઇનસ રહી ગયું. ભાજપની એક તો જો બધા નેતાઓ નારાજ હતા, બધાની ટિકિટ જોતી હતી, 100 લોકો ટિકિટ માંગી, બધાને તો મળવાની નથી, એટલે ગજેન્દ્રસિંહ રાણા ઘરે બેસી ગયા. ત્યારબાદ ચૌધરી સમાજમાં માવજી ભાઈ અપક્ષ જતા રહ્યા, માવજી ભાઈ અપક્ષ જતા રહ્યા એટલે ચૌધરી સમાજના બીજા નેતાઓ ખુલીને સામે ના આવી શક્યા, ક્યારેક એમને પણ ક્યારેક ટિકિટ લઈને લડવાનું છે. ત્યારબાદ બીજી નાની નાની સમાજના બધા જ નેતાઓ જે ટિકિટ લેવાને લાલચ હતી એ બધા સાઈડ થઈ ગયા, એટલે કાર્યકર્તાઓ પણ સાઈડ થઈ ગયા, કાર્યકર્તાઓ સાઈડ થઈ ગયા એટલે સ્વરૂપજી એકલા પડી ગયા. હવે સ્વરૂપજી, અલ્પેશભાઈ ને ખેસાજી ચૌહાણ ને લવિનજી ચૌહાણ ને બધા જે હતા એક જ ઠાકોર સમાજના હતા, કોઈ એક સમાજથી ક્યારેય ચૂંટણી જીતાતી નથી. એટલે જે આ લોકો કરતા રહ્યા કે ભાઈ ઠાકોર સમાજ એક થાવો એક થાવો, એ જે ઠાકોર સમાજ એક થાવો વાળું કામકાજ કરતા રહ્યા એમાં પણ ઠાકોર સમાજ એક ના થયો, એમાં પણ એની બેન ખુશી ગયા કે મારી આબરૂ દાવ ઉપર છે, મને સંસદ બધા સમાજે મળાવી તો આપણે વોટ આપવા પડશે, મારી ઇજ્જત દાવ ઉપર છે. અને ગેનીબેન પ્રભાવશાળી વિસ્તાર છે, કારણ કે અહીંયા તો 2 વાર ધારાસભ્ય રહ્યા, 1 વાર અહીંયાથી સાંસદ થયા, એટલે 3-3 વાર લોકોએ એમને મતદાન કર્યું છે. એટલે 1 વાર જે વિચારધારા સાથે લોકો ગયેલા હોય, જે બાજુ મતદાન કરતા એ ભૂલી નથી શકતા. એટલે આ વખતે મને અહીંયા ગ્રાઉન્ડ ઉપર એકદમ ભાજપનું મેનેજમેન્ટ કથળેલું લાગ્યું. બીજું કે જે પણ ધારો કે ચૌધરી સમાજના ગામડાઓ હતા, એમાં 5 ઘર હોય તો પણ ચૌધરી સમાજના લોકો જે ભાજપના એજન્ટ હોય,
પાંચ ગરબડ હોય તો પણ, પછી જે બધા કાર્યકર્તાઓ છે બનાસકાંઠામાં કાર્યકર્તાઓ બીજેપીના એટલે આજના ચૌધરી સમાજ, બીજા કાર્યકર્તાઓ છે પણ ભાજપ જેટલા જેટલા કાર્યકર્તાઓ ચૌધરી સમાજના, લગભગ 80% કાર્યકર્તાઓ ચૌધરી સમાજના, તો આ બધા જે દોડતા હતા જે કામકાજ કરતા હતા એ આ વખતે નિષ્ક્રિય થઈ ગયા, કારણ કે સામે સમાજનો ઉમેદવાર લડતો હતો એટલે ખુલ્લીને સામે ના આવી શક્યા. એટલે જે મેનેજમેન્ટ કહેવાય, જે વોટ લાવવાની સિસ્ટમ કહેવાય, એ બધાની અંદર ભાજપ નબળું પડ્યું. તમે એક વસ્તુ વિચારો બેન, રાજપૂત સમાજમાં ગુલાબસિંહ લડતા હતા તો રાજપૂત સમાજનું બમ્પર મતદાન થયું 90%, ચૌધરી સમાજમાં માવજીભાઈ લડતા હતા તો ચૌધરી સમાજનું બમ્પર મતદાન થયું, ઠાકોર સમાજમાં સ્વરૂપજી લડતા હતા તો મતદાન જ નથી થયું, 61-62% થયું. એટલે આનો અર્થ એ થાય કાં તો ભાજપ મતદાન કરાવવામાં નિષ્ફળ ગઈ અથવા તો ઠાકોર સમાજને મતદાન કરવામાં રસ નતો. આ બે વાત જ તારણ નીકળે, આનું કોઈ ત્રીજું તારણ તો નીકળે નહીં. એટલે આ વખતે જો કદાચ ભાજપ હારી જાય તો એમનું મેનેજમેન્ટ, ત્યારબાદ એમની નેતાઓની નારાજગી, અને જે પ્રદેશ લેવલના બધા નેતાઓ આવ્યા, સીએમ સાહેબ આવ્યા, ગૃહમંત્રી સાહેબ આવ્યા, મંત્રીઓ આવ્યા, પાટીલ સાહેબ આવ્યા, બે એ બધાને અહીંયા ઓળખે છે કોણ? સ્થાનિક કોણ ઓળખે? મોટા પ્રદેશ લેવલના નેતાઓ આવ્યા એટલે અહીંના લોકલ નેતાઓ ખાલી એમના હુકમમાં રહ્યા કે સાહેબને જી હાજી કરવામાં રહ્યા, સારું લગાડવામાં રહ્યા, આ ગામમાં અમે અહીંયા મહેનત કરી, અમારો સમાજ છે, આ લોકો અમે ભેળા કર્યા, પેલું કરી, બધાને પોતપોતાની ઇમેજ ક્રિએટ કરવામાં પડી હતી. સ્વરૂપજીને જીતાડવામાં કોઈ રસ નતો એટલે સ્વરૂપજી એકલા પડી ગયા. સ્વરૂપજી પણ સારા માણસ છે, પરંતુ જે એકલો પડી જાય વ્યક્તિ ક્યારે જીતી નથી શકતો. યુદ્ધની અંદર લશ્કર સાથે હોવું જોઈએ, સૈનિકો સાથે હોવા જોઈએ, અને સૌથી મોટું જે લશ્કર આપણી સાથે લડવા નીકળ્યું હોય એ લશ્કરનો જોશ સૌથી મોટી વસ્તુ છે. 5,000 લોકો તમારી સાથે હોય અને જો એમાં જોશ હોય, અને સામે 50,000 લોકો હોય અને જો એમાં જોશ ના હોય, તો 50,000 લોકોને 5,000 લોકો હરાવી દેશે. બિલકુલ. એટલે રાજભાઈ, જે રીતે દિલુભાઈ વાત કરી કે ક્યાંક એમને યાદ આવ્યું કે માવજી પટેલે કીધું હતું કે સીઆર પાટીલનો પાવર ઉતારવાનો છે. હમણાં જરબુદા સેનાનું એક મહાસંમેલન હતું, વિપુલ ચૌધરીએ કીધું કે માવજીભાઈ ભલે કહેતા હોય કે પાટીલનો પાવર ઉતારવાનો છે, પરંતુ ઉતારવાનો નથી, ઉતરી ગયો છે. આપણે બધાએ જ ઉતાર્યો હતો, કારણ કે રેખાબેન ચૌધરી લોકસભામાં હારી ગયા હતા. એટલે આ વખતે ચૌધરી સમાજે કોની લાજ રાખી, ભાજપની કે પછી માવજી પટેલની? રીતિ, સ્પષ્ટ દેખાય છે કે ચૌધરી સમાજે ભાજપની લાજ કદાચ ન રાખી હોય. એનું કારણ છે કે ચૌધરી સમાજ છે એના કમિટેડ જે વોર્ડ છે ભાજપના, જે અત્યાર સુધીમાં રેકોર્ડ છે બનાસકાંઠામાં, ચૌધરી સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે ભરાયેલો છે અને એમની વિચારધારા પણ ભારતીય જનતા પાર્ટી સાથે રહી છે. પણ અહીંયા સમાજના ઉમેદવાર જયારે મેદાનમાં આવ્યા ત્યારે કહી શકાય બનાસકાંઠામાં સામાજિક એટલે કે જે સમાજની જે જ્ઞાતિવાદ રાજકારણ છે એ બનાસકાંઠામાં કાયમ આવી રહ્યું છે. એટલે સમાજના ઉમેદવાર જયારે અપક્ષ લડતા હોય છે ત્યારે સમાજ એમની સાથે હોય છે, પડખે હોય છે. અહીંયા એ જોવા મળ્યું હતું ચોક્કસથી, એવું જ લાગતું હતું કે અહીંયા નક્કી ના રહે. શરૂઆત જયારે હતી ત્યારે એવું જ લાગતું હતું કે કદાચ અહીંયા ત્રિપોખીય જંગમાં બેમાં ત્રીજો ફાવી જાય તો પૂરેપૂરા ચાન્સ હતા. પણ મેં જેમ ના કહ્યું, વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ગ્રાઉન્ડ ઉપર ઉતર્યા અને બાજી પલટાણી, અને ત્યાં મને એવું લાગે કે એના પછી આખું અપક્ષનું જે આખું નેતૃત્વ હતું, જે લોકો કમિટમેન્ટ વોટ અને એમની જે સભાઓ હતી એ બધી ધીમે ધીમે બે દિવસ પછી ફીકી પડી અને એ જોવા પણ મળી. પણ ક્યાંક ને ક્યાંક સામાજિક પ્રસંગોમાં હાજરી, સામાજિક પ્રસંગોમાં જે સ્પીચ આપી, અમને તમે કહ્યું કે બે દિવસ પહેલા એટલે કે ગઈકાલે અંબાજી ખાતે અર્બુદા સેનાની એ પણ સ્નેહ મિલન હતું સામાજિક, અને વિપુલ ચૌધરી અર્બુદા સેનાના અધ્યક્ષ છે આ વિસ્તારના, એમને બહુ માને છે. એટલે મને લાગે છે કે ઘણા બધા ગામડાઓ આ અર્બુદા સેનાના સ્નેહ મિલનમાં હતા, તો ત્યાં પણ તમે જોયું છે સ્પીચમાં ફટકાબાજી થઈ, થોડા ઘણી 19-20 વાતો થઈ, ક્યાંક લાડવા વાળી વાત થઈ, એ પણ નિવેદન સામે આવ્યું છે. વિપુલભાઈ ચૌધરી બોલ્યા છે ચૌધરી સમાજને લાડવા બહુ ભાવે. આ બધી એટલે ઈશારો કંઈક કરતી હોય છે, અમુક સ્પીચ છે, અમુક જે વાતો છે એ રાજકીય ભાવિ માટે અને રાજકારણ માટેના કંઈક ઈશારા હોય છે, પણ એ સમજવા બહુ અઘરા હોય છે. એવું નથી હોતું જરૂરિયાત કે આ સીધે આક્ષેપો કોઈના ઉપર કરતા હોય છે, પણ ક્યાંક ને ક્યાંક અહીંયા મારું ગ્રાઉન્ડ છે. મેં આને છેલ્લા બે દિવસથી હું વાત કરું, આગળ અગાઉ મને 100% હું શ્યોર હતો કે અહીંયા 100% ગુલાબસિંહ બાજી મારે છે એવું હું શ્યોર હતો. પણ બે દિવસ પછીની જે ચર્ચાઓ સાંભળી ગ્રાઉન્ડ લેવલ, મેં ગઈકાલે પણ હું સુઈગામ અને વાવમાં હતો એ વિસ્તારોમાં હતો, એના આગલા દિવસે પણ હતો. એટલે છેલ્લા બે દિવસની જે પરિસ્થિતિઓ ઉભી થઈ છે, બે દિવસના આંકડાઓ હું મેળવી રહ્યો છું, મને એવું લાગે છે કે શંકરભાઈ ચૌધરીએ ચૌધરી સમાજના જે મતો છે એ ભાજપમાં ડાયવર્ટ કરવામાં મને લાગે છે કે બિલકુલ સફળ રહ્યા હોય તેવા એંધાણ ચોક્કસ અહીંયા દેખાઈ રહ્યા છે. દિલુભાઈ, આ વખતે દલિત અને મુસ્લિમ સમાજનું જ્ઞાતિ સમીકરણ શું કહે છે, કોના તરફી રહ્યું હશે?
મુસ્લિમ અને દલિત સમાજનું જ્ઞાતિગત સમીકરણ એ કોંગ્રેસ તરફી રહ્યું, અને જે રીતે એમની વિચારધારાથી એ લોકો વોટ કરે છે એ જ રીતે મતદાન કર્યું. થોડું ઘણું એની અંદર અપક્ષને ફાયદો થઈ શકે છે, એ પણ દલિત સમાજની અંદર. બાકી મુસ્લિમ માઇનોરિટી અને દલિત સમાજનું એક તરફી મતદાન થયું અહીંયા, અને કોંગ્રેસ તરફી થયું. તો આ વખતે એવું લાગે છે કે માવજી પટેલ પાણીમાં બેસે, કારણ કે જોયેલું છે આપણે ચૂંટણી સમયે, મતદાન સમયે. પરંતુ આ વખતે એમનું શું રહેવાનું છે? એકલા હાથે લડ્યા છે તો કે છેલ્લે તો પાણીમાં નહીં બેસે ને? હવે હવે તો જે થવાનું હતું તો થઈ ગયું, મતદાન તો થઈ ગયું, બુથ જે મતદારો મત કરી નાખ્યા, હવે બધા ઈવીએમ માં સીલ છે, બધાનું ભવિષ્ય. એટલે હવે જે થવાનું છે એમાં તો હવે તો પાણીમાં બેસીને કઈ હવે ફાયદો મળે નહીં. પરંતુ આ ચૂંટણી જ્યારે જ્યારે યાદ કરવામાં આવશે, આજે ભાજપ જીતે કે કોંગ્રેસ જીતે, ત્યારે ત્યારે જયારે આ ચૂંટણીને યાદ કરવામાં આવશે ત્યારે માવજી ભાઈના નામે યાદ કરવામાં આવશે. માવજી ભાઈના નામથી જ વાવ વિધાનસભાની ચૂંટણી આજથી નહીં વર્ષો સુધી જયારે પણ ઓળખાશે ત્યારે એમ કહેવાશે કે વાવની અંદર બાય ઇલેક્શન થયું હતું, કે હા માવજી ભાઈ વાળું ભલે ભાજપ જીતે કે કોંગ્રેસ જીતે એની કોઈ નોંધ નથી લેવાનું, પણ માવજી ભાઈની નોંધ લેવાનું છે. બેન, અપક્ષમાં લડીને 50,000 પણ મત લઈ જવા, 40,000 પણ મત લઈ જવા બહુ જ મોટી વાત છે, જે જેવા તેવા માણસોનું કામ નથી. અપક્ષમાં લડવું અને મત લઈ જવા, અપક્ષ તો 10 ઉમેદવારો હતા બીજા, કેમ કોઈની ચર્ચા નથી ને માવજી ભાઈની જ ચર્ચા છે? કારણ કે માવજી ભાઈએ લઈ ગયા છે વોટ, અને જે વાતચીત કરી રહ્યા છે, ધારો કે શંકરભાઈએ વોટ જીતો, વોટોની અંદર ફેર પાડ્યો, તો પાડ્યો હશે, ના નથી, કારણ કે કોઈ પણ આગેવાન હોય તો એના જોડે સમાજ જોડાયેલો હોય છે તો ફેર પાડી શકે, પરંતુ એટલું બધું કોઈ જંગી ફેર નથી પાડી શક્યો. જે દિવસે બુથ ખુલશે ને એ દિવસે ઘણા બધા લોકોની ટાંકો ખુલી જવાની છે, ઘણા બધા લોકોને એ દિવસે ખબર પડશે કે આટલો અંડર કરંટ હતો. અંડર કરંટ મેં જોયો હતો, જો અર્બુદા શેના વખતે પણ બેન હું અર્બુદા શેના સાથે જોડાયેલો હતો, એ ટાઈમે મેં અર્બુદા શેનાનો કરંટ જોયો હતો, કારણ કે હું ચૌધરી સમાજમાંથી આવું છું. માવજી ભાઈ વખતે પણ મેં મીડિયા કર્મી તરીકે અને પત્રકાર તરીકે, ત્યારબાદ સામાજિક વ્યક્તિ તરીકે સમાજના મારા બધા જ ગામમાં લોકો માણસો છે એમના એ પણ અંડર કરંટ મેં જોયો હતો. તો દર વખતે ચૌધરી સમાજે ખુલીને સરકારની સામે આવે છે, કેમ આવે છે? અને પાછળથી ભાજપને જ જે વોટ કરે છે, જે વોટ બેંક ભાજપની છે, જે પરંપરાગત વોટ બેંક ભાજપની છે, એ જ વોટ બેંક કેમ ખુલીને સરકારની સામે આવી જાય છે? ખાલી માવજી ભાઈ આવે તો સામે આવી જાય, વિપુલ ભાઈ આવે તો સામે આવી જાય, કારણ કે એ પણ સમાજની એક એમની વેદના છે, એ પણ સમજવાની સરકારને જરૂર છે. એટલા માટે લોકો ખુલીને આવી જાય છે, ભાજપ સિવાય બીજે મત નથી આપી શકતા, એ એમની મજબૂરી છે, અને એ મજબૂરીનો ફાયદો ક્યાંક ને ક્યાંક ભાજપ ઉઠાવે છે. પરંતુ આ વખતે સમીકરણ બદલાઈ ગયું છે. આ વખતના સમીકરણને હું તમને સાથી ઠોકીને કહું, તડાવ સીટ ઉપર અપક્ષે બીજા નંબરે નકે લીડ લેશે, ત્યારબાદ ધીમા સીટ સિવાય ભાજપ બીજે ક્યાંય ચાલ્યું નથી, મડગા સીટ, ત્યારબાદ બોરવાડા સીટ, સુઈગામની અંદર જે ચૌધરી સમાજના મતદાન છે, વાવની અંદર જે ચૌધરી સમાજનું મતદાન છે, અને પાભરની અંદર ચૌધરી સમાજનું મતદાન છે, જે 64 ગોળ ચૌધરી સમાજનું મતદાન છે પાભર અને સુઈગામની અંદર, આ એક તરફી માવજી ભાઈમાં થયું છે 80%. ખાલી વાવની અંદરથી એ પણ ધીમા, અને ત્યારબાદ થોડી ઘણી તડાવ સીટ ઉપર જ્યાં દેશી પટેલ અને મારવાડી પટેલ સાથે રહે છે, એ સમીકરણના લીધે ત્યાં ચૂંટણીઓ જે સ્થાનીય થાય છે એના લીધે મારવાડી સમાજના તો માવજીભાઈને જ મળ્યા છે, પરંતુ દેશી સમાજના ત્યાં 2 ભાગ પડ્યા છે. તો મારવાડીના તો માવજીભાઈ લઈ ગયા, અને દેશીમાં માવજીભાઈનો ભાગ, એટલે મુખ્યત્વે 8,000થી વધારે વોટ, વધારેમાં વધારે જોવા જઈએ તો 10,000થી વધારે વોટ એ ચૌધરી સમાજના બગડ્યા નથી, 30,000થી 32,000 વોટ એ ચૌધરી સમાજના એક તરફી માવજીભાઈમાં થયા છે. અને કોઈ પણ કશું કહી દે, જુઓ બે, ચૂંટણી હોય ને જે દાડે મતદાન થાય ને એ દાડે સાચું જેનું ફેસ રીડિંગ કર્યું ને એ થઈ ગયું, પછી તો ચૂંટણી પત્યા પર તો બધા અવનવી વાતો કરે, અમે ભાજપમાં હતા અને અમે કોંગ્રેસમાં હતા, કોઈ સાચું નહીં કહેતું. પરંતુ જે ઈવીએમમાં સીલ થઈ ગયું એ બદલાવાનું નહીં, કોઈની વાતોથી બદલાવાનું નહીં. જે માણસ જીતવાનો હતો એ મતદાનના દિવસે જ જીતી ગયો, રિઝલ્ટ જ ખાલી કાલે આવવાનું છે. રાજભાઈ, જો આ વખતે ભાજપ જીત્યું કે પછી હાર્યું, તો આ વખતે ભાજપે શું શીખ લેવાની છે? કારણ કે ટપ તો ભાજપ માટે ખૂબ ઘણું પડ્યું છે, માવજી પટેલે અપક્ષ ઉમેદવારી કરી, બળવો કર્યો, એટલા માટે આ વખતે એમને આ જે ચૂંટણી યોજાય એમાંથી શું શીખ લેવાની જરૂર છે? ભાજપ હારી જ જાય એવું તો હવે આવતીકાલે ખબર પડશે. અને સ્પષ્ટતા પણ કહું છું તમને કે જે રીતે દિલુભાઈએ વાત કરી કે જિલ્લા પંચાયત વાઇઝ કોણ આગળ રહેશે, કોણ પાછળ રહેશે, કોણ ત્યાં કમબેક કરશે, કોણ માઇનસમાં રહેશે, એ બધી જ આપણે અત્યારે માત્ર ને માત્ર ઔપચારિક ચર્ચાઓ કરીએ છીએ. આવતીકાલે એ જયારે પેટીઓ ખુલશે ને ત્યારે એ સાચો ચમત્કાર દેખાશે. અને રહી વાત ભાજપ કોંગ્રેસ કે અપક્ષ કોણ જીતશે, એ પણ એ આવતીકાલે પેટીઓ ખુલશે. અને આખરી એટલે 23 જેટલા રાઉન્ડ છે હવે. 23 રાઉન્ડમાં મેં કહ્યું ને 1 થી 5 રાઉન્ડ સુધી તો મને એવું લાગે છે કે કોંગ્રેસ આગળ રહેવાનું છે.
એક થી પાંચ રાઉન્ડ સુધી કોંગ્રેસ આગળ રહેવાનું છે, ત્યારથી પાંચ થી આઠ રાઉન્ડ સુધી બને ભાજપ આગળ રહેવાનું છે, આઠ થી પંદર રાઉન્ડ સુધી કોંગ્રેસ 15,000 થી લીડમાં આગળ રહેશે. આ તમે લખી રાખજો, આ આંકડાઓ પરફેક્ટ છે મારા, લગભગ આમાંથી હું ખોટો નહીં સાબિત થઉં, કારણ કે જે રીતના મેં એનાલિસિસ કર્યું છે એની વાત કરું છું. પણ જયારે 15,000 પ્લસ કોંગ્રેસ જશે ને ત્યારબાદ ભાભર જયારે ખોલવાનું છે, અને ભાભરમાં હવે ભાજપ કેટલી લીડ રહેશે ને, અમે ખાસ કરીને ગેનીબેન નો ગઢ મનાતો મીઠા જિલ્લા પંચાયત, મીઠા જિલ્લા પંચાયત અત્યાર સુધી ગેનીબેન ઠાકોર નો ગઢ મનાય છે. ગેનીબેન ઠાકોર ત્યાં ગ્રાઉન્ડ ઉપર પણ રહ્યા હતા મતદાનના દિવસે, તો આ ગઢ સાચવવામાં ગેનીબેન કેટલા સફળ રહે છે, કે પછી ઠાકોર સમાજ નો ચહેરો હતો એટલે આ ગેનીબેનના ગઢમાં જેમ ગેનીબેન ને સપોર્ટ કરતો હતો ઠાકોર સમાજ, એ જ રીતના હવે પોતાના સમાજના દીકરાને સપોર્ટ કરશે, તો કદાચ પરિણામ બદલાઈ પણ શકે છે. આવી સ્થિતિ છે અત્યારે રીતિ. દિલુભાઈ, જો આ વખતે માવજી પટેલે અપક્ષ ઉમેદવારી કરી તો આ નડતર રૂપ એમને ક્યાંક જે બનાસકાંઠાની અંદર જિલ્લા પંચાયતની ચૂંટણી આવવાની છે એમાં ક્યાંક નડશે? ના, માવજીભાઈ ને કઈ નડવાનું નથી. માવજીભાઈએ જો અપક્ષ ઉમેદવારી કરી તો જો આ વખતે કેવી સિચ્યુએશન હતી, જ્યારથી રેખાબેન ચૌધરી અહીંયા હારી ગયા ત્યારથી વાવ વિધાનસભાની અંદર બીજા નંબરનો ચૌધરી સમાજ છે, છતાં એવું હતું કે ટિકિટ આપવાથી ચૌધરી સમાજ કદાચ જીતી શકે ન જીતી શકે, પરંતુ માવજીભાઈ અપક્ષમાં 50,000 વોટ લઈ જાય છે તો એક માવજીભાઈનો ચૌધરી સમાજનો બધાનો વોલ્ટ અહીંયા દેખાશે, અને આવનારા સમયની અંદર બધી પાર્ટીઓ સમાજને પૂછશે અને માવજીભાઈને પૂછશે, અને માવજીભાઈનું લગભગ એ ફિક્સ થઈ જશે કોંગ્રેસ અથવા ભાજપ ગમે પાર્ટી જો 50,000 મત લઈ જાય તો નેક્સ્ટ ટર્મમાં એમને ચૂંટણીની અંદર ટિકિટ આપશે, એટલે આવનારી ચૂંટણીમાં એમને કોઈ નુકસાન નથી. એમનો જે પોર્ટફોલિયો અપક્ષ તરીકે બહાર આવ્યો છે એ આટલા 35 વર્ષથી રાજકારણ કરે છે, 7 વર્ષથી લડ્યા, પરંતુ જે ઇમેજ અત્યારે ગુજરાતની અંદર જેમ કે બનાસકાંઠામાંથી ગેનીબેનનું નામ થયું, એના પછી આ બીજું નામ માવજીભાઈનું થયું, જીતે કોઈ પણ, પરંતુ જે નામ એમનું ગુજરાત લેવલે થઈ ગયું એ નામનો ફાયદો એમને તો આવનારા સમયની અંદર થવાનો જ છે, અને આવનારા વિધાનસભાની જે ચૂંટણીઓ છે એની અંદર હવે ઘણું બધું કોની હારજીત થશે કોનું થશે, હવે માવજીભાઈને અત્યારે ઘણો બધો સમાજ એમની તરફ વળી ગયો છે, તો આવનારી ચૂંટણીઓના સમીકરણો જોતા દરેક ચૂંટણીઓના સમીકરણો અલગ હોય છે બેનને, સમીકરણો મુજબ અલગ અલગ રીતે લોકો મતદારો વિચારતા હોય છે, અને સમીકરણો ઉપર જ ચૂંટણીઓ થતી હોય છે, અને જેના સમીકરણો બેસી જાય એ જીતી જાય, અને જેના સમીકરણો ન બેસે પછી ગમે એટલા પ્રયત્ન કરે ગમે એટલા ટ્રાય કરે તેમ છતાં પણ એવો જીતી નથી શકતા. પરંતુ આપણા ટીવીના માધ્યમથી કહું છું, કોઈ પણ જગ્યાએ હજી કહ્યું નથી, એક 6-8 જિલ્લા પંચાયતોનું ખાલી મારે ઓકડા અહીંયા રજૂ કરવા છે. મીઠાની અંદરથી ભાજપ લીડ કરશે, સણવાની અંદરથી જિલ્લા પંચાયતમાંથી ભાજપ લીડ કરશે, ભાભર સિટીની અંદરથી ભાજપ લીડ કરશે, મોરવાડાની અંદરથી ત્રિપાખીઓ જાંગ છે, સુઈગામમાં કોંગ્રેસ લીડ કરશે, વાવમાં કોંગ્રેસ લીડ કરશે, ધીમામાં કોંગ્રેસ લીડ કરશે, મડકામાં ત્રિપાખીઓ જાંગ છે, અને તડાવ સીટ ઉપર અપક્ષ લીડ કરે તો નવાઈ નહીં. અને બેન તમે મારું આ ત્યાં વાત સાચી સાંભળીને રાખજો, જો વાવ તાલુકાની અંદર બીજા નંબરે માવજીભાઈ રહે તો એમાં પણ નવાઈ નહીં. સુઈગામની અંદર ઘણી બધી એવી સીટો છે જ્યાં બીજા નંબરમાં માવજીભાઈ રહે તો એમાં પણ નવાઈ નહીં. અને આખું ગ્રાઉન્ડ લેવલનું મેં એક એક સીટનું એનાલિસિસ કરી છે, જે મેં મારા યુટ્યુબના માધ્યમથી મૂક્યું છે, અને એ બધું જ એનાલિસિસ આપણે ખોટા પણ હોઈ શકીએ અને સાચા પણ હોઈ શકીએ, એ એનાલિસિસ જોતા મને ક્યાંક ને ક્યાંક કોંગ્રેસનું પલડું થોડું ભારે લાગી રહ્યું છે. અને જો કાલે 11 વાગતા કોંગ્રેસ અહીંથી જીતી જાય તો એમાં કોઈ નવાઈ નથી, પરંતુ આપણે એવો કોઈ શ્યોર નથી કહેતા. સમીકરણો કઈ પણ થઈ શકે, મતદાન કેવી રીતે થયું છે શું થયું બધું ડિપેન્ડ કરે, પરંતુ કોંગ્રેસ અહીંથી જીતશે તો લીડથી જીતશે, કારણ કે કોંગ્રેસ જીતશે તો 1,000, 2,000, 5,000 ની લીડથી નહીં જીતે, જીતશે કોંગ્રેસ તો એ 10,000 પ્લસ લીડથી જીતશે, નકે પછી કોંગ્રેસ આ વિધાનસભાની અંદર હારી જશે. તો દિલુભાઈ, તમને એવું લાગે છે કે જો ગુલાબસિંહ રાજપૂત એટલે કે કોંગ્રેસ જીતતું હોય તો મહેનત ગેનીબેન ની કહેવાય, જો ગેનીબેન ના હોત તો તેઓ આ વખતે જીતી શકત કે નહીં? ગેનીબેન ના જ કારણે જીતે, બાકી ગુલાબસિંહ ન જીતી શકે, કારણ કે ગુલાબસિંહ ના સમાજ ના અહીંયા મત નથી, 18,000 રાજપૂત સમાજ ના અહીંયા મત છે, પરંતુ ગેનીબેને જો ગેનીબેને શું કામ કર્યું, ગેનીબેન નો સંપૂર્ણ ઠાકોર સમાજમાં પ્રભાવ નતો, ગેનીબેન નો 3 સીટો ઉપર જ પ્રભાવ હતો, જેમાં મીઠા, સણવા અને ત્યારબાદ મોરવાડા. પરંતુ મીઠા અને સણવા જિલ્લા પંચાયત ની અંદર ખાલી 2 જ જિલ્લા પંચાયતમાં ઠાકોર સમાજના વોટ 48,000 વોટ છે, 84,000 માંથી 50% મતદાન તો 50% ઉપર
મતદાન તો ખાલી બે જ જિલ્લા પંચાયત છે, છ જિલ્લા પંચાયતમાં એટલું બધું મતદાન નથી, ત્યારબાદ મુરવાડા રહી, પરંતુ ગેની બેન નો સૌથી વધારે પ્રભાવ આ હતો. એકલા એકલા જે ઠાકોર સમાજના ગામ છે, હું તમને ગામના નામ કહું, ચોસણ, અબાળા, સણવા, આ એવા એવા ગામ છે, અસાણા, કે જે જગ્યાએથી ગેની બેન 50% થી વધારે મતો લઈ જશે ઠાકોર સમાજના. એકલા ઠાકોર સમાજના ગામ છે જ્યાં બીજો કોઈ સમાજ નથી, એવા ગામોની અંદરથી પણ ગેની બેન 50% થી વધારે ઠાકોર સમાજના મતો લઈ જશે. એટલે આ જીત જે છે ને એ ગેની બેન ને શીરે જશે, કારણ કે ગેની બેન ની સીટ હતી, ગેની બેન ને આબરૂનો દાવ હતો, એટલે ગેની બેન ની સીટે આ સીટનું જશે. અને જો ભાજપ જીતશે તો પછી એ અલ્પેશ ઠાકોર અને એનો શ્રી શંકરભાઈ ચૌધરીને મળશે, કારણ કે જ્યારે પક્ષનો કોઈ પણ વ્યક્તિ, ધારો કે ગુલાબસિંહ હારી જાય છે તો ગુલાબસિંહ નથી હારતા, અહીંયા ગેની બેન હારી ગયા એવું થશે, સ્વરૂપજી હારી જશે તો સ્વરૂપજી હારે એવું નહીં થાય, શંકરભાઈ ચૌધરી હારી ગયા, અલ્પેશભાઈ ઠાકોર હારી ગયા એવું થશે. કારણ કે જે નેતાઓ નાના નેતાઓને લડાવતા હોય છે, ચહેરાઓને લડાવતા હોય છે, આબરૂ અને શાખ એમની દાવ ઉપર લાગેલી હોય છે. એટલે જોવાનું રહ્યું કાલે શું થાય છે, પરંતુ જો કોંગ્રેસ જીતે છે તો એનો સંપૂર્ણ શ્રેય એ ગેની બેન ને જશે, એમાં કોઈ નવાઈ નથી. બિલકુલ દિલુભાઈ, આપ અમારી સાથે જોડાયા અને તમે જે રીતે આખું સમીકરણ સમજાવ્યું કે કાલે કોણ આગળ રહેવાનું છે, ભાજપને કેટલી લીડ મળવાનું છે, કોંગ્રેસ આગળ આવે છે અને કોંગ્રેસ જીતે છે તેમનો ફાળો ગેનીબેનને નામે જાય છે, અને જો ભાજપ જીતે તો ક્યાંક શંકર ચૌધરી, અલ્પેશ ઠાકોરના નામે પણ જાય. તમે જે બધી રીતે વાત કરી, કાલે આપણે ફરી મળીશું, આજ બધી વાતચીત કરીશું કે આ વખતે કોણ જીત્યું છે, કારણ કે માવજી પટેલ એક તો આમ બી ચર્ચાનો વિષય છે આખા ગુજરાતમાં, જ્યારે પણ કોઈકને મળી એટલે બધા લોકો એવું જ પૂછે કે વાવમાં શું થવાનું છે, હવે કાલે વાવની અંદર કેવું વાવ થવાનું છે તો કાલે જ ખબર પડશે. આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. જી નમસ્કાર. હવે આવતીકાલે ખબર પડવાની છે કે કાલે કોંગ્રેસની અંદર ગેનીબેન ઠાકોર જીતે છે કે ભાજપની અંદર શંકર ચૌધરી કે પછી અલ્પેશ ઠાકોર, કારણ કે અહીંયા જે પ્રચાર પ્રસારમાં હોય છે, જેમના નામથી ચૂંટણી થતી હોય છે, ક્યાંક એમના શિર ઉપર જ બધું હોય છે કે જીતાડવા માટે. એટલે ગુલાબસિંહ રાજપૂત જીતશે તો એવું લાગશે કે અહીંયા ગેનીબેન ઠાકોર જીત્યા છે, અને જો ભાજપમાંથી સ્વરૂપજી ઠાકોર જીત્યા તો એવું કહેવાશે કે અલ્પેશ ઠાકોર શંકર ચૌધરીની બહેન જ જીતી છે. તમને શું લાગે છે કાલે શું થવાનું છે? તમે પણ જો વાવ કે બનાસકાંઠાના હોવ, તમે પણ જાણતા હો કે કાલે શું થવાનું છે તો અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.